गुड मॉर्निंग मित्रों, वेलकम टू आराध्य क्लासेस। मारु नाम छे विपुल दवे। द्रोणदश ना साहजित्य में तमारो बधानो हार्दिक स्वागत छे। मित्रों, आराध्य क्लासेस नो एक ज प्रयास छे के तमने सतत अने सारू व्यवस्थित सचोट शिक्षण मळे, अने एनी माटे ज अमे घणा बधा प्रयासो करी रह्या छीए। दर वखते तमने कंईक अलग टॉपिक ने कंईक सारी रीते सरल रीते समझावी शकीए, अने आजे एवी ज रीते करता करता आपणे 20मा चेप्टर मां कंईक आगळ पहोंच्यो छे। આજે આપણે વિશ્વાસ ચેપ્ટરમાં લઘુમતીઓથી શરૂ કરીશું, અને આગળ આપણે સાંપ્રદાયિકતા અને જ્ઞાતિવાદ વિશે ભણી ચૂક્યા છે, અને જો કોઈ કારણોસરથી તમારે જોવાનું રહી ગયું છે તો આરાધ્ય ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર જઈ અને તમે બધા વિડીયો જોઈ શકો છો જ્યાં આના વિશે સંપૂર્ણ માહિતી છે। તો ચાલો શરૂ કરીએ આજનો આપણો ટોપિક। આજનો આપણો ટોપિક છે લઘુમતીઓ કોને કહેવામાં। मित्रों, नाम ऊपर थी खबर पड़ी जाए, लघुमती एटले ओछु, बहुमती एटले वधारे। सामान्य जने चूंटणी में पण आपणे शब्द बोलीए लघुमती एटले ओछु, बहुमती एटले वधारे, तो कोई निश्चित विस्तार में अर्धा करता ओछी जन समुदाय होय एने लघुमतीओ कहेवामां आवे छे। मित्रों, लघुमतीओ दर प्रदेशे दर जग्याए अलग अलग होय छे, दर समय अलग अलग होय छे। भारत में अत्यारे स्पष्ट साबिती छे के हिंदूओ बहुमती छे, પણ પછી એનો મતલબ એ નથી કે આખા ભારતમાં દરેક પ્રદેશમાં, અમુક અમુક પ્રદેશોમાં જઈએ તો ત્યાં હિન્દુઓ પાછા લઘુમતી આવી જાય। તો બહુમતી દરેક પ્રદેશે, દરેક જિલ્લાએ, દરેક ગામે, દરેક તાલુકાએ અથવા દરેક વિસ્તારમાં મર્યાદા ફિક્સ નથી હોતી કે આટલી જ લઘુમતી હશે। લઘુમતીનો ફરતી કહી દઉં છું, કોઈ વિસ્તારમાં સમજો કે તમે કોઈ ક્લાસરૂમમાં બેસો છો, આ ક્લાસરૂમમાં 500 સંખ્યા છે અને 100 સંખ્યામાંથી 60 છોકરાઓ છે અને 40 છોકરીઓ છે, તો અડધા કરતા ઓછી કોણ છે? છોકરીઓ। તો આપણે સામાજિક વ્યવહારની ભાષામાં એવો શબ્દ વાપરી શકીએ છીએ કે સર, એ ક્લાસરૂમ પડતે છોકરીઓ લઘુમતીમાં કહેવાય। બસ આ ધર્મને આધારે કોઈ નિશ્ચિત વિસ્તારમાં અડધા કરતા ઓછી કોઈ એક ધર્મની જનસમુદાય હોય, અડધા કરતા ઓછી, તો એ જેટલી પણ બાકી બધા છે એ બધા લઘુમતીઓમાં કહેવામાં આવે છે। હવે લઘુમતી માટે પણ બંધારણમાં કેટલીક જોગવાઈ કરવામાં આવી છે। સૌથી પહેલા લઘુમતીને પોતાના હકોના હિતોના રક્ષણ માટે સરકારે લઘુમતી પંચની રચના કરી છે। આ લઘુમતી પંચ માત્ર લઘુમતીના હકોના હિતોનું રક્ષણ રાખશે, કે લઘુમતી પંચ શું રાખે, લઘુમતી એટલે કે કોઈ નીચલી ધર્મમાં જેની સંખ્યા ઓછી એને લઘુમતી કહેવાય, ધ્યાનથી સમજો। જે લોકોની સંખ્યા ધર્મમાં કેવી છે, ઓછી, તો એ લોકો સાથે કોઈ ભેદભાવ ન થાય, કોઈને ડરાવી ન જાય, કોઈ ધમકાવી ન જાય, એની માટે લઘુમતી પંચ કામ કરે છે। બીજું, ધાર્મિક સ્વતંત્રતા। લઘુમતીને પોતાના ધર્મનો પ્રચાર પ્રસાર કરવાનો અધિકાર છે, એ લોકોને પોતાના ધર્મમાં જોડી શકે છે, પોતાના ધર્મનો દરેક જગ્યાએ પ્રચાર કરી શકે છે, પણ બળજબરી પૂર્વક કોઈના પણ ધર્મને બદલાવી શકતા નથી। એ ધર્મનો પ્રચાર કરી શકે છે પણ બદલાવી શકતા નથી। તમે કોઈને સલાહ આપી શકો, ભાઈ અમારો ધર્મ બહુ સારો છે, એને ગમે તે તમારા ધર્મમાં જોડાઈ શકે છે, પણ પાછળથી ખબર પડે કે માણસ કેસ કરે કે આ લોકોએ મને ડરાવી, ધમકાવી, મને લોભ લાલચ આપીને ધર્મને પરિવર્તન કર્યો, તો આ સંભવ નથી। ચલો ત્રીજું, સંસ્કૃતિ। લઘુમતીઓને પોતાની સંસ્કૃતિ, પોતાની ભાષા, પોતાની લિપિ જાળવવાનો અધિકાર છે, એ પણ પોતાની માતૃભાષાને લોકો સુધી પહોંચાડી શકે, પોતાના ધર્મના લોકોને। એટલા માટે સરકારે એવો નિયમ કર્યો છે કે લઘુમતીઓને પ્રાથમિક શિક્ષણ પોતાની જ માતૃભાષામાં મળવું જોઈએ, આવો સરકારનો પ્રયાસ છે। આ બધા પ્રયાસોથી લઘુમતીઓને સ્પષ્ટ સાબિત થાય કે નહીં, સરકાર અમારા માટે કામ કરે છે, અમે આ સમાજનો હિસ્સો છે, અમારા માટે પણ કોઈ કંઈક વિચારતું છે। બસ એટલા માટે સરકારે લઘુમતી પંચની, લઘુમતી માટેના આટલા બધા નિયમો બનાવ્યા છે। ચલો હવે એના પછી આવે છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ। મિત્રો, તમે ઘણી વાર એસસી, એસટી, બીસી, બક્ષી, પંચ આવું બધું સાંભળ્યું છે, તો અનુસૂચિત જાતિ કોને કહેવાય અને અનુસૂચિત જનજાતિ કહેવાય? આમ તો બંધારણ પ્રમાણેની વ્યાખ્યા કરીએ તો બહુ થોડી લાગે અટપટી, કે રાજ્યના રાજ્યપાલની સલાહથી અને રાષ્ટ્રપતિના આદેશથી બંધારણીય કલમ નંબર 341 ને અનુસૂચિત જાતિ કહે છે, અને રાજ્યના રાજ્યપાલની સલાહથી રાષ્ટ્રપતિના આદેશથી બંધારણીય કલમ નંબર 342 ને અનુસૂચિત જનજાતિ કહે છે। એસસી નો મતલબ છે શિડ્યુલ કાસ્ટ, અને એસટી નો મતલબ છે શિડ્યુલ ટ્રાઇબ।
આજાતી શિડ્યુલ કાસ્ટનો મતલબ શું થાય કે બોલે આને ધર્મને આધારે પોતાના એક જ ધર્મમાં જે સૌથી નીચા છે એને એસસી કહેવાય છે અને એસટી જે લોકો ભૌગોલિક રીતે જંગલોમાં પહાડોમાં દરિયા કિનારે જે લોકો ભૌગોલિક રીતે એકલા રહે છે આ બધાને એસટી કહેવામાં આવે છે ઓકે મિત્રો એસસી એસટી જો અત્યારે આવું કોઈ ભેદભાવ નથી સરકારને પણ પહેલા જમાનામાં આવી જ્ઞાતિઓ સાથે એક જ ધર્મની અંદર હિન્દુ બૌદ્ધ જૈન અને આની અંદર હિન્દુ બૌદ્ધ જૈન અને શીખ આ લોકોની અંદર એક એકની એક એક વર્ગ હતો જેની સાથે એક જાણી જોઈને ભેદભાવ થતો એક જ્ઞાતિ હતી એક એક લોકો હતા જેની સાથે ભેદભાવ થતો હતો તો એવા લોકોને નામ આપવામાં આવ્યું એસસી અને જે ભૌગોલિક રીતે એકલા જ રહે છે પહાડોમાં રહે છે એને નામ આપ્યું એસટી તો હવે બંધારણમાં એ લોકો માટે શું જોવાય છે સમજો તમારામાંથી કેટલાક લોકો એસટીમાં આવતા હશે એસટીમાં પણ આવતા હશે હવે તમે કહો સાહેબ અમે તો અમદાવાદમાં રહીએ છીએ અમે ક્યાં ભૌગોલિક એકલતા રહીએ છીએ તમારી વાત સાચી છે પણ જ્યારે સરકારે બંધારણ બનાવ્યું ત્યારે જે જે જ્ઞાતિ જે જે અટકો રહેતા હતા ભૌગોલિક રીતે એકલા એ બધાનો સમાવેશ એમાં કરવામાં આવ્યો એસટીમાં ત્યારથી લઈને આજ સુધી એ જ પરંપરા હજી ચાલુ છે ભલે તમે શહેરમાં રહો છો પણ તમારી અટક એ જ્યારે બનાવ્યું ત્યારે આવતી હતી એટલા માટે તમે શેમાં આવો છો એસટીમાં આવો છો એસસીમાં આવો છો ઓકે બહુ ચર્ચા તમને બધાને ખબર છે એટલે શું તો બંધારણમાં એસસી અને એસટી માટે બંનેના ભેગા માટે બે પ્રકારની જોગવાઈ છે એક છે સામાન્ય જોગવાઈ અને બીજી છે ખાસ જોગવાઈ સામાન્ય અને ખાસ ચલો સામાન્ય જોગવાઈમાં શું કીધું છે કે આર્ટિકલ 15 પ્રમાણે કોઈ પણ વ્યક્તિ સાથે ધર્મ જાતિ જ્ઞાતિ લિંગ પ્રદેશનો કોઈ પણ ભેદભાવ થઈ શકતો નથી આવું સ્પષ્ટ કહી દીધું છે બધાને લાગુ પડે છે તમે કોઈ જગ્યાએ ભેદભાવ નથી કરી શકતા ખાસ કરીને દુકાનોમાં જાહેર સ્થળો મનોરંજનના સ્થળો પર તમે ભેદભાવ નથી કરી શકતા તમે પિક્ચર જોવા જાઓ તો પિક્ચર જોતી વખતે કોઈ તમને તમારું નામ પૂછ્યું નામ બોલો અટક સાથે ઓકે આ અટકના છો તો તમે અંદર જઈ શકશો આ ધર્મના છો તો તમે અંદર જઈ શકશો તો શું તમારી સાથે આ તો ભેદભાવ થયો ને કોના આધારે ધર્મ જાતિ તો સ્પષ્ટ ના પાડી છે દુકાનની ઉપર ક્યારે બોર્ડ માર્યું કે માત્ર આ જ જ્ઞાતિના લોકોએ મારી દુકાનમાં આવવું ના જો આવું કરે ત્યારે દુકાન ખોલવાનો અધિકાર નથી અને એમ કે તું તારા ઘર પર બોર્ડ માર જાહેરમાં તું દુકાન છો ત્યાં કોઈ ભેદભાવ થઈ શકતો નથી ચલો આ સિવાય જે પણ કુવા છે તળાવ છે સ્નાન માટેના સર્વાંગી વિકાસ માટેની જેટલી પણ બાબતો છે જે કુવા તળાવો આવેલા છે જે સરકારની સંપૂર્ણ મદદથી ચાલે છે અંશતઃ મદદથી ચાલે છે મતલબ સરકારની ગ્રાન્ટેડ અથવા નોન ગ્રાન્ટેડ જે સરકારની થોડા થોડા પૈસાથી ચાલે આવા કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ સાથે ભેદભાવ થઈ શકતો નથી સરકાર એવી જાહેરાત કરે કે નાના બાળકોને સ્કૂલમાં એડમિશન આપવા પછી સરકાર એવું નથી કે ગરીબોને જ આપવા અને સરકારી સ્કૂલ છે તમારી લાયકાત છે સરકારનું ફોર્મ ભરો સરકારની જે પ્રોસેસ છે જો તમે એમાં આવો છો તો તમને સિલેક્ટ મળે પણ સરકાર એવું કહે જ નહીં કે ગરીબોએ આ અમીરોએ આવું નહીં સરકાર તો એમ કે છે બધા લોકો સરકારી સ્કૂલોમાં આવો લે બધા બધા પણ આપણે વિચારી કે આપણે આટલું બધું કમાઈએ તો સરકાર છોકરાઓ સારી સ્કૂલમાં મોંઘી સ્કૂલમાં આવો એટલા માટે બાકી સરકાર માટે કોઈ ભેદભાવ નથી બધા જઈ શકો છો બધા ચલો આ સિવાય આર્ટિકલ 29 પ્રમાણે ભારતના કોઈ પણ ભાગમાં કોઈ પણ વ્યક્તિને પોતાની સંસ્કૃતિમાં જીવવાનો અને એનો જાળવવાનો અધિકાર છે આર્ટિકલ 29 માં સ્પષ્ટ કીધું છે કે તમે ભારતના કોઈ પણ ભાગમાં રહેવા જઈ શકો છો તમારી જે પણ સંસ્કૃતિ છે જે પણ એ સંસ્કૃતિને જાળવવાનો તમને અધિકાર છે હા પછી ત્યાં તમે ઓછા છો તો તમે કદાચ નાના પ્રમાણે કરી શકો સમજો તમે ગુજરાત બહાર કોઈ પ્રદેશમાં ગયા હવે ત્યાંના પહેરવેશ અલગ છે અને તમારી સંસ્કૃતિનો પહેરવેશ અલગ છે તમે ત્યાં રહેવા જાઓ પછી તમને એ લોકો એમ ના કહે કે ભાઈ તમે જો ગુજરાતમાં ગુજરાતમાંથી આવો ભલે તમારે ગુજરાતમાં સાડી પહેરે પણ અમારા પ્રદેશોમાં તો આ જ કપડાં પહેરવા પડે એ તમને કહી શકતા નથી
એ પ્રદેશનો તહેવાર બીજો કંઈક હોય ને તમારા પ્રદેશનો તમે જે સંસ્કૃતિમાંથી ગયા છો એમાં કોઈ તરફ તહેવાર ઉજવે છે તો ત્યાં તમે તહેવાર ઉજવી શકો છો, તમને ના નથી પાડી શકો. હા, કદાચ કોઈને તકલીફ પડતી હોય તો તમને નાનો તહેવાર ઉજવવાનો કે તમને મર્યાદામાં તહેવાર ઉજવવાનો કે બાકી એ તમારા પર પ્રતિબંધ લાવી શકતા નથી, કારણ કે તમને આર્ટિકલ 29 પ્રમાણે સ્પષ્ટ કીધું છે કે તમે તમારા પ્રમાણમાં જીવી શકો છો. ચલો, આ સિવાય ભારતમાં કોઈ પણ વ્યક્તિને ધર્મ, જાતિ, ભાષાને આધારે ભેદભાવ થઈ શકતો નથી. આર્ટિકલમાં ખાસ કીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ જે સરકારી મદદ ચાલતું ત્યાં ધર્મને આધારે, જાતિને આધારે, ભાષાને આધારે કોઈ પણ સાથે ભેદભાવ થઈ શકતો. તમે સ્કૂલમાં ભણો છો, સમજો કે તમારી સ્કૂલમાંથી તમને નીકળવો છે કારણ કે તમે પર્ટિક્યુલરલી જાતિમાં આવો છો, તો સ્કૂલવાળા તમને કોઈ બીજા કારણથી કાઢશે. પણ ક્યારે એવું કહેશે કે તને તું આ જ જાતિનો છે તમને, ના, ક્યારે આવું થઈ શકતું નથી. આ બંધારણમાં એના માટે સામાન્ય જોગવાઈ છે. ચલો, હવે ખાસ જોગવાઈ તો રાજનીતિના માર્ગદર્શનના સિદ્ધાંતમાં આર્ટિકલ 46 પ્રમાણે એમના માટે એવી જોગવાઈ કરી છે કે આવા લોકો માટે, કેવા લોકો, એસટી અને એસટી માટે ખાસ નિયમો હોવા જોઈએ. આવું આર્ટિકલ 46 પર. ચલો, આર્ટિકલ 16/4 પ્રમાણે સરકારી નોકરીમાં એમના માટે એટલે કે એસસી એસટી માટે કેટલીક સીટો એટલે કે કેટલીક નોકરીઓ રિઝર્વેશન રાખવી, મતલબ કે 37 જેટલે સરકાર, દરેક સરકારને પોતાની છૂટછાટ છે રાજ્ય સરકાર, તો એ કેટલાક ટકા નોકરી એમને ફરજિયાત આપવાની, આ એમના માટે છૂટછાટ છે. આર્ટિકલ 330, 330, 334 માટે રાજ્યની વિધાનસભા અને રાજ્યની લોકસભા આ બે ચૂંટણી માટે એમાં કેટલીક સીટો અનામત રાખવાની, પણ રાજ્યસભામાં એ સીટો અનામત રાખવા માટેનો કોઈ નિયમ નથી. રાજ્યસભામાં એને મોકલવા તો મોકલાય મિત્ર, પણ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી માટે એમના માટે ખાસ જોગવાઈ કરી છે. ચલો, ગ્રામ પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં પણ એમના માટે કેટલીક સીટો અનામત રાખવાની, આવું સરકારે સ્પષ્ટ આવું બંધારણ કર્યું છે. ચલો, આ સિવાય સરકારે એમના માટે પંચવર્ષીય યોજનાઓ બનાવી, દર પંચવર્ષીય યોજનામાં સરકારે એમના માટે એસટી એસટી માટે આગળ આવવા પ્રયાસ કરે છે. એસટી એસટી જ્ઞાતિઓ આગળ આવે એમના માટે પ્રયાત્મક કસોટીઓ, જે એન્ટ્રન્સ એક્ઝામો કહેવાય, આશ્રમ શાળા બનાવે, હોસ્ટેલો બનાવે, સારી સારી સ્કૂલો બનાવે, જેમનાથી એ લોકો જલ્દી અને સારું ભણી શકે. આ સિવાય સરકાર દ્વારા બાબા સાહેબ આંબેડકર પુરસ્કાર આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ ગરીબો કે પછાત વર્ગ કે નબળા વર્ગ માટે સારું કામ કરે છે તો એવા વ્યક્તિઓને સરકાર બાબા સાહેબ આંબેડકર પુરસ્કાર આપે છે. ગરીબોને પણ પોતાની ગરિમા છે, એમને પણ આગળ આવવાનો પ્રયાસ છે. એસટી એસસી ને આગળ આવવા માટે સરકાર સતત પ્રયાસો કરે છે અને આ બધા પ્રયાસોના અંતે સ્પષ્ટ કહી શકાય કે બંધારણમાં એમના માટે ઘણું બધું મૂકવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ક્લાસીસ સતત એક જ પ્રયાસ છે કે તમને સારું, વ્યવસ્થિત અને સંપૂર્ણ શિક્ષણ મળશે. ફરી પાછા નવા લેક્ચરમાં મળીશું. ત્યાં સુધી સેનિટાઈઝ, માસ્ક, હેન્ડવોશનો ઉપયોગ કરજો અને જે રીતે સરકાર અત્યારે કહી રહી છે તો દવા આવી તો ગઈ છે, પણ જ્યાં સુધી આપણા સુધી ના આવે ત્યાં સુધી ખૂબ ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.